वीतराग सर्वज्ञ हितंकर सविनय शीश नवाऊं, यही भावना मेरी भगवन तुम समान बन जाऊं। वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं, यही भावना मेरी भगवन तुम समान बन जाऊं। तेरे दर्शन से है प्रभुवर, तेरे दर्शन से है प्रभुवर, अंतर ज्योति जलाऊं। तेरी वाणी से मैं अद्भुत भेद ज्ञान प्रगटाऊं। वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं। मैं नहीं पर का पर नहीं मेरा, मैं नहीं पर का पर नहीं मेरा, सुख राशि पद पाऊं। आप रूप अपना पद पाकर अपने में रम जाऊं। वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं। ज्ञाता दृष्ट
वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊ। मैं चित पिंड अखंड अमूरति, मैं चित पिंड अखंड अमूरति, जन्म मरण नहीं चाहूं। चिदानंद ध्रुव आत्म मेरा, अक्षय सुख सरसाऊं। वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं। स्वभाव में फिर हो स्वामी, भव सागर तिर जाऊं। वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं। यही भावना मेरी भगवन, तुम समान बन वीतराग सर्वज्ञ हितंकर सविनय शीष नवाऊं, यही भावना मेरी भगवन, तुम समान बन जाऊं। और एक स्तुति स्तवन नो पाठ, पूरे पूरो पाठ अपने हमणा माड्यो, एना ऊपर ज गई काले रात्रि नो स्वाध्याय तीर्थंकर अरहंत भगवंतोना वीतरागी जिन बिंबोना दर्शन थी आत्म दर्शन नो भाव भासन
केवी रीते कराए आ स्तुति में बधी प्रक्रिया छे एनो अभ्यास एनो स्वाध्याय अपने एको एक छंदो ने आधारे लगभग 35-38 मिनिट गई काल रात्रि ना स्वाध्याय में आपणे लीधेलो छे। स्वाध्याय वक्ते ज मैं कीधुं पण हतुं आ स्तुति आपणे आवतीकाले स्वाध्याय पहला वगाडशुं पूरेपूरो एनो आनंद लेशुं। तो एनो आपणे हमणां आनंद लीधो उच्च गुरुदेव श्रीना सड़ंग प्रवचनों में 1967 में थयेला 15मी वारना सड़ंग प्रवचनों एमां 217 नंबरनो प्रवचन आपणे आजे सांभळ्युं। मूल ग्रंथ समय सार वैभव भाग 8 मां पानू 54 छे। 128 अने 29 आ बन्ने गाथाओनो जे भावार्थ छे ए भावार्थ थी आजे गुरुदेवश्रीए चर्चा शुरू करी। लगभग 12-15 मिनिट भावार्थ ने आधारे चर्चा करी। पछी 66मो कलश हतो पहला आवेलो एमा एवा प्रश्न पूछेला के ज्ञानीना ज्ञानमय भाव केवी रीते कूतो एवो शब्द एमा आवेलो 66 नंबर ना कलश मा। गई काले कलश नी चर्चा आवी हती ज्ञानमय एव भाव कूतो भवेत ज्ञानीनो न पुनरन्यः ज्ञानीना ज्ञानमय ज भाव केम थाय छे अन्य केम नती थता जिज्ञासा जुओ केवी छे समझाणो शु कीधु कई कलश नी वात करू छु 66 ज्ञानमय एव भाव तमे लोको बधा 48 मां पाने जुओ 48 ज्ञानमय एव भाव कूतो भवेत कूतो एटले केम करीने थाय छे ज्ञानीनो न पुनरन्यः એટલે જ્ઞાની ને બીજા કેમ ભાવ થતા નથી જ્ઞાનીના જ્ઞાનમય જ ભાવ કેમ થાય છે પ્રશ્ન સમજાય છે આ પ્રશ્નમાં બહુ મર્મ છે સીધે સીધો એ પ્રશ્નનો અર્થ એવો છે ભાઈ વિપુલભાઈ પકડવાની આચાર્યોની ભાષામાં રહેલ ગુપ્ત રહસ્યોને આપણે સમજવા ज्ञानी ना ज्ञान मयज भाव केम थाय छे न पुनरन्यः कुतः बीजा भाव केम नथी थता बीजा भाव एटले अज्ञान भाव ज्ञानी ना ज्ञान मयज भाव केम अज्ञान मय केम नहीं आ पहेलो प्रश्न बीजी लीटी में अज्ञानमयः सर्वः अज्ञानमयः सर्वः कुतोयम् अज्ञानिनो नान्यः अने अज्ञानीना बधा भावो अज्ञानमय ज केम थाय छे अन्य केम नथी थाता हवे एनो टूंको अने सरवाळो आपणे बोलीए अज्ञानीना अज्ञानमय ज केम ज्ञानमय केम नहीं अने ज्ञानी ना ज्ञानमय ज केम अज्ञानमय केम नहीं आवी बिल्कुल बालक जेवी जिज्ञासा એટલે ज्ञानी ज्ञान भावने ज करे बीजा भावोने न करे त्यारे अपनने गुरुदेव याद आवे आत्मा पोतानुं करवा माटे पूरे पूरा पुरुषार्थी बीजानु करवा माटे पांगे पारकानु करवा माटे पांगलो पोतानु करवा माटे प्रभु आपणो उल्टू छे भाई राजन भाई गामनु करवा माटे आपणे पूरे पूरा प्रभु अने पोतानु करवा माटे पूरे पूरा पांगला સૌથી પહેલા સ્વાધ્યાય છૂટે આપણે ઘરે મહેમાન આવે એટલે
છોકરાનું કરવાનું હોય, દીકરાનું કરવાનું હોય, દીકરીની કરવાનું હોય, ઘરમાં વડીલોનું હોય, અનેક માવતર બેટા છે એટલે કહું છું. જો આ સંયોગોની સેવા પાછળ સ્વભાવની વૈયાવૃત્તિ છૂટી જવું એનું નામ અજ્ઞાન. સ્વીકારીએ ન સ્વીકારીએ એવું લાગે જાણે કે સંયોગોની સેવા માટે જ આપણો જન્મ થયો છે. શ્વાસ લેવાનું કોઈ દિવસ ભૂલાય છે? ગમે તેટલી ટ્રાફિક હોય, ગમે તેટલી ટ્રાફિક હોય, ચોરા ઉપર આપણે જઈને ઉભા, ત્રણેય બાજુની ટ્રાફિક જાય પછી આપણો વારો આવે 1.5-2-3 મિનિટ પછી. ગમે તેટલી ધૂળ ડમરી ઉડતી હોય, ઘોંઘાટ હોય, અવાજ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણની વચ્ચે ઘેરાયેલા હોઈએ, બતાવો, બીજું બધું ભૂલી જઈએ, શ્વાસનું લેવાનું ભૂલીએ છીએ આપણે? બોલો પ્રકાશભાઈ, શ્વાસ ભૂલાય છે? કેમ કે શ્વસીએ તો જીવન છે. એમ સ્વાધ્યાય તો આત્માર્થીનો રોજનો શ્વાસ છે, ખોરાક છે. પણ સંયોગોની સેવા પાછળ એને ઉપાધિ કહો, પહોંચી વળવું પડે અને કરવું પડે, બીજા કોઈ કરવા વાળા છે જ નહીં, કામ વાળા સમયસર આવતા નથી, આપણે જ કુચ્ચે મરવાનું થાય. કેમ કે નિગોદમાં તો મરવાના સંસ્કારો લઈને આવ્યા હોય ને, એટલે મારી ફરજ, મારું કર્તવ્ય મારે જ કરવાનું. તને સંયોગો કહે છે બેન રૂચિબેન, તને સંયોગો કહે છે કે તું તું જ મને કર? આવા સવાલો દિવસમાં 100 સવાલો જાતને પૂછવાના, તો સંયોગોની વળગણ છૂટ્યા વિના નહીં રહે. ખરેખર તો શું છે, સંયોગોની મોહની ચાદર આપણે હાથે કરીને ઓઢીને બેઠા હોય છે. આપણા વગર તો હાલે જ નહીં, મારા વગર તો ચાલે જ નહીં. અળગા તો પડો, છૂટા તો પડો. દીકરી મોટી થાય, દીકરી મોટી થતી જાય ને 12-15 વર્ષની, તો માં એને છેટું મૂકે, તું તારા ચોટલા તારા તારા હાથેથી કર, હવે તારો ડબ્બો તું તારી રીતે ભર, તારા કપડા તું તારી રીતે ધો, તારું દફતર તું તારી રીતે ભર. છૂટું મૂકે કે નહીં? ન મૂકે તો એ માવતર નથી, એ માં નહીં. મૂકે નહીં તો એ માં નહીં. ચોટ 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 જ કર્યા રાખે 18-20-22 વર્ષની થઈ. નહીં નહીં નહીં, તને તો નહીં જ આવડે તો હું જ કરાવું, કેમ કે નાનપણથી ચોટલી હું જ કરાવતી આવી છું. નાનપણથી નહીં, ભાવ ભાવથી. આ બધા ભાવ ભાવના સંસ્કારો છે. સવાલ ચોટલીનો નથી, સવાલ હું કરું એનો છે. આ તો મેં માનો દાખલો આપ્યો, જમીનદારને, ધંધા વેપારીને. આ 90-90 વર્ષ થઈ ગયા હોય તોય પેઢીએ જઈને કુચ્ચે મરવાના સંસ્કારો. હા, બેસે તો ઉભા ન થઈ શકે અને ઉભા થાય તો બેસી ન શકે. જરીક કઈ હાથ પગ આમ તેમ થાય, કેડ ભાંગી જાય. જે એકનો એક દીકરો ધંધો સંભાળતો હોય એને દુકાનને તાળા મારવા પડે 15 દિવસ. અકલ નામની કોઈ વસ્તુ નથી તો પછી અજ્ઞાનીના અજ્ઞાનમય જ થાય ને, જ્ઞાનમય ક્યાંથી થાય? એ આ સિદ્ધાંત. હા, ક્યાં છૂટે છે બધા વડીલોને? ક્યાં છૂટ? હું તો વડીલોની વાત જવા દો. આ ગણધરની ગાદી આવીને બેઠા બાદ ખુરશીની પણ ગરમ ગરમી ક્યાં છૂટે છે જીવોને? મારા વગર તો હાલે જ નહીં. ભારતીબેન, નહીં હું જ સમજાવું, હું જ વ્યાખ્યાનકાર. કુર્શી ત્યારે જયારે તને ઉથલાવે ને, ગુરુદેવશ્રીની ભાષામાં કુર્શી ઉથલાવે, ઉથલાવી દે, એના પહેલા તું કુર્શીને ઉથલાવી દે. દેહ તો તને છોડશે, પણ દેહ તને છોડે એ પહેલા તું દેહને છોડ, તો તારા પુરુષાર્થની બલિહારી છે. એટલે આ શ્લોકમાં જ આપણા બધા રહસ્ય છુપાયેલા છે. અજ્ઞાનીને અજ્ઞાનમય જ કેમ? કેમ કે એ જ્ઞાનમય ભાવ કરવામાં નમાલો છે, નપુંસક છે.
આના પહેલા શબ્દ આવેલો છે કર્તા કર્મ અધિકારમાં જ. જ્ઞાન મે ભાવ કરવા માટે અજ્ઞાની નમાલો છે, નપુંસક છે. શૂરાને શૂરાનો છે માર્ગ આ કાયરનો કામ નથી. ગઈકાલે જ ગુરુદેવશ્રી યાદ કર્યા હતા ને, હા. છતાં આચાર્ય અમૃતચંદ્ર દેવ પોતે પ્રશ્ન ઉભા કરે છે કે જ્ઞાનીને જ્ઞાનમય જ ભાવ કેમ, અજ્ઞાનમય કેમ નહીં? બરાબર. અને અજ્ઞાનીના અજ્ઞાનમય જ કેમ, જ્ઞાનમય કેમ નહીં? હવે એ કળશ પછીનો જે ગાથાનો પ્રકરણ ચાલુ થયો 128 અને 29 બે ગાથાઓ ઝડપથી આપણે બંને ગાથાઓ બોલીએ. વળી જ્ઞાનમય કો ભાવ માથી જ્ઞાનમય જ્ઞાન ભાજ ઉપજે તે કારણે જ્ઞાની તણા સ્વભાવ જ્ઞાનમય ખરે. અજ્ઞાની ની ગાથા. હવે અજ્ઞાની અજ્ઞાનમય કો ભાવતિ અજ્ઞાનમય અજ્ઞાન ભાવ ઉપજે તે કારણે અજ્ઞાનીના અજ્ઞાનમય ભાવો બને. ગુરુદેવશ્રી બે દાખલાઓ હંમેશા આપતા હોય છે કે જેના પેટમાં કસ્તુરી પડી હોય એને ઓળકારશે ના, તો જેની શ્રદ્ધામાં જેના જ્ઞાનમાં જેના આચરણમાં જેના પરિણમનમાં જ્ઞાન ભાવ પડ્યો હોય તો એના ઓળકારમાં જ્ઞાન જ આવે ને, અજ્ઞાન થોડુંક આવે. સમજાણું. અને બીજો એક દાખલો આપે, જેના પેટમાં ડુંગળી અને લસણ પડેલ હોય તો ઓળકાર સેના. અરે ડુંગળી લસણ ખાધેલા હોય ને, એ દૂર બેઠો હોય તો એ ગંધાય, ચક્કર આવે. હું અમારે ત્યાં સ્કૂલમાં કોલેજમાં પ્રિન્સિપલ ને હંમેશા કહેતો હોઉં છું, રિસેસ પછીનો પાંચમો પિરિયડ તમે મારું રાખીને મારા ઉપર અનંત ઉપકાર કરેલા છો, એમ જ કહું ઘણી વાર. કેમ કે રિસેસમાં એ બધાએ દોસ્તારોના કાર્યક્રમ ચાલુ, જે કાર્યાલયમાં જે સ્ટાફરૂમમાં એ કાર્યક્રમ કરે વિપુલભાઈ, કલાક સુધી તો એ ગંધ નહીં જાય એ ઓરડીમાં. અને હરામ કે રિસેસ પછી હું એ ઓરડીમાં હું પગ મૂકું તો બહાર ને બહાર રખડું, ગમે તેવી ઠંડી પડે ખુરશી નાખીને બહાર બેસું પણ અંદર નહીં. ગંધાય, માથું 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 ચડે. ચલો એ તો એક શારીરિક ઉપાધિની વાત છે, પણ માનસિક રીતે હિંસાનો તાંડવ તો દેખાય ને આપણને, અને જુઓ તો ખરા. હિંસાનંદી રૌદ્ર ધ્યાન, કેવી આરંભી હિંસા કરી જીવોએ ખાન પાન ની બાબતમાં, જેમાં ત્રસ ઘાત અને બહુઘાત, અને એમાં વળી પાછો આનંદ માણ્યો એ જીવોએ, એના ઉપર આપણને એમ દયા આવે. હા, મૂળ વાત એટલી છે કે જેના પેટમાં કસ્તુરી પડી હોય એને કસ્તુરીના ઓળકાર આવે, ડુંગળી લસણ પડી હોય તો ડુંગળી લસણ ના જ ઓળકાર આવે, કસ્તુરીના નહીં આવે. અને કસ્તુરી જેના પેટમાં છે એને કસ્તુરી ના જ ઓળકાર આવે, ડુંગળી કે લસણના નહીં જ આવે, એમ જ્ઞાનમય ભાવની દ્રષ્ટિ જેને થઈ છે એને જ્ઞાનમય જ ભાવ થાય, અજ્ઞાનમય નહીં થાય. અને જેના અભિપ્રાયમાં અજ્ઞાન, અજ્ઞાન એટલે શું, હું કરું મારાથી જ થાય, આ મારી ફરજ છે, મારા વગર કોણ કરે, મારે જ પહોંચવું પડે. બોલો, ઘરના મોભીને, સમાજના મોભીઓને, વ્યવસ્થાપકોને, હા, જ્યાં જ્યાં કોઈ સંસ્થાના વ્યવસ્થાપકોમાં હોય, કોઈ ઘર પરિવારમાં વ્યવસ્થાપકોમાં હોય, મોટા ભાઈ હોય, ગમ્મર વલોણું, એની જ આજ્ઞાથી બધું હાલે. મેં તો એવા એવા પરિવાર જોયા છે, ચાર ભાઈઓ હોય ને તો સૌથી મોટો ભાઈ ભાઈ હોય કારોબારી હોય, કારોબારી નામ જ કારોબારી. શું કારોબારી એટલે શું રાજનભાઈ, કારોબારી શબ્દનું ભાવવાસન કરો.
कारोबारी एटले दुनियानु करतापणानो भारो माथे लईने फरनारो ई कारोबारी नहीं ने मारे ज पहोंचवू पड़े मारा वगर तो थाय ज नहीं हा घरे घरे आवा कारोबारी कई ओछा छे हा ई तो एना पुण्य ना उदय होय एटले थोड़ुक पुण्य ने अनुरूप बधु थातु होय पछी तो पाप नो पालव जारे मोटो थाय तो घर नो नौकर पण सेठ ने वढ़े तमे वच्चे वच्चे नहीं आओ हवे हवे अमे पेढ़ीए नहीं आवता तमे त्यां अमने तमे नड़ो जेने 500 रुपयाना रोटला खवड़ाया ई नौकर पण ओला सेठियाने ततड़ावे अने ईए बेशरम थईने दांत काढ़ीने दीकरो कोई दी नहीं वढ़े पण नौकर एटलो हारो छे ने ई पाप नो उदय केवो छे एनो भयंकर खबर कि वड़नारो नौकर पण दीकरा करता पण मोटो लागे केम के धंधामां अने पैसानो प्रेम छे ने एटले ओलो नौकर वड़े तो हारू लागे आने केवाय मोहना चाळा शू केवाय आने आने मोहना चाळा केवाय आने आ प्रकरणनी भाषामां अज्ञानीना अज्ञानमय भाव केवाय अधर्मीनी अधर्म दृष्टि केवाय बहिरात्मानी संयोग दृष्टि केवाय मोहीना मोह भाव केवाय मुंडना मुंड भाव केवाय बधु आ लागू पड़े आम एटले अज्ञानी अने ज्ञानी ज्ञानी अने अज्ञानी बस ई बन्ने नु व्यक्तित्व ई व्यक्तित्व नु रेखांकन व्यक्तित्वना चित्रण आ गाथाओमां थई गई काले टीका पूरी थई गई 128 ने 29 आजे जे गुरुदेवश्री शुरू कर्यु ई भावार्थथी छे आजनो जे प्रवचन हतो ई भावार्थथी हतो हुं पहेला मूळ भावार्थ आप सौने वाँची बताऊं छुं 128 ने 29 नी गाथानो भावार्थ ज्ञानीनो परिणमन અજ્ઞાનીના પરિણમન કરતા જુદી જ જાતનો છે આ શબ્દ જે છે ને જુદી જ જાતનો એના ઉપર ખરેખર આમ હૃદયમાં આપણે અંડરલાઈન કરીને રાખવા પુસ્તકમાં કરીએ કે નહીં કરીએ ગ્રંથમાં કરીએ કે નહીં કરીએ પણ જુદી જ જાતનો બસ જ્ઞાનીનું પરિણમન અજ્ઞાનીના પરિણમન કરતા જુદી જ જાત ફેલાવે એ જુદી જ જાતનું છે ને એમાં બધો રહસ્ય પડેલું છે એની સવળી માન્યતા આગમની પદ્ધતિ અધ્યાત્મની ભાવના દેવગુરુ ધર્મ આદિનો યથાર્થ નિર્ણય યથાર્થ તત્વની દ્રષ્ટિ યથાર્થ આત્મની દ્રષ્ટિ એ જુદી જ જાતની એની દ્રષ્ટિ હોય છે જુદી જ જાતનું છે અજ્ઞાનીનું પરિણમન અજ્ઞાનમય છે જ્ઞાનીનું જ્ઞાનમય છે તેથી અજ્ઞાનીના જોજો તેથી અજ્ઞાનીના ક્રોધ માન વ્રત તપ થોડો ગ્રુપ સમજાય છે ચાર શબ્દો જે લીધા ક્રોધ લીધો માન લીધો જો માયા અને લોભ ને ન લીધા ક્રોધ અને માન ને લીધા ક્રોધ અને માન ની પ્રકૃતિ છે દ્વેષ તો દ્વેષ ની પ્રકૃતિ છે તો એમાં માયા અને લોભ તો બધા આવી જ ગયા પણ નામ બે ના લીધા ક્રોધ અને માન અશુભ ના લીધા શું વાત કરી ક્રોધ અને માન કહીને અશુભ ના નામ લીધા હવે શુભ વ્રત અને તપ સમજાણું ખ્યાલમાં આવે છે તો અજ્ઞાનીના બધા જ અજ્ઞાનમય ભાવ એમ કહેશે ને તો એના અશુભ ભાવો તો અજ્ઞાનમય છે જ પણ શુભ ભાવો પણ બધા અજ્ઞાનમય છે જો આ કી છે આ અને આ ગુરુદેવશ્રીના વ્યાખ્યાનો સાંભળીએ તો આ સમજાય તો ક્રોધ માન વ્રત તપ ઇત્યાદિ સર્વ ભાવો અજ્ઞાન જાતિને ઉલ્લંઘતા નથી આહા ગજબ ગજબની વાત છે ઈરાદો ખરાબ છે ને મૂળમાં
માન્યતા જ ખોટી છે ને, અભિપ્રાયમાં ખોટ છે ને, શું સમજાણું, અભિપ્રાયમાં ખોટ છે ને. બહુ પહેલા એક વાર્તા સાંભળી હતી, એક મિનિટ માટે હું તમને થોડીક બે મિનિટમાં વાર્તા કહું. એક ભાઈ અમેરિકામાં વિદેશમાં રહે, બીજો ભાઈ ભારતમાં રહે. બંનેના એક એક સંતાનો એ ભારતમાં જ રહીને એ છોકરું ભણતું. તો ઓલા ભાઈને એમ થયું કે હાલો ને આપણે આપણા દીકરાના હાલ હવાલ પૂછીએ, સરપ્રાઈઝ એને મળી આવીએ. તો એ આવ્યા વિદેશથી. ભાઈને પણ ખબર નથી કે મોટા ભાઈ ત્યાંથી આવે છે. અને નાનો ભાઈ પોતાના અને ભાઈના બંને સંતાનોને ગ્રાઉન્ડમાં ઘરના આંગણે એ રમાડતા હતા. જાઓ છાડવાને અડીને આવો, જાઓ માનસ રમના પ્રદક્ષિણા કરીને આવો, જે આવે એને સૌથી પહેલા હું આ ફળ આપું. બંને હાથમાં બે ફળ લઈને બેઠા અને જે આવે સૌથી પહેલા એને હું મોટો ફળ આપું. બંને હાથમાં બે ફળ, એક હાથમાં મોટો એપલ, એક હાથમાં નાનકડો એપલ. અને દુર્ભાગ્ય થયું એવું, બંને છોકરાઓ જઈને ઝાડવાને અડીને આવ્યા, માનસ સ્તંભની પ્રદક્ષિણા કરીને આવ્યા, પણ જે હાથમાં મોટો ફળ હતો એ બાજુમાં દોડતો આવતો હતો ભાઈનો દીકરો. કંઈક ભેદ જ્ઞાન થાય છે, કંઈક સમજાય છે? અને જે હાથ તરફ દોડતો આવતો હતો એ હાથમાં નાનો ફળ હતો, એ પોતાનો દીકરો હતો. હવે આ ભાઈ સાહેબ ને અભિક્ષિપ્ત જ્ઞાનોપયોગ પ્રાયોગિક લબ્ધિ અંદરમાં થતી હવે થઈ. અરે રે રે, આ તો બહુ મોટું ખોટું કામ કર્યું આપણે. આ તો ભાઈનો દીકરો તો ચડિયા તેવો નીકળ્યો. એટલે મોટો ફળ જે હાથમાં હતો ને, એ હાથને આમ ફેરવીને પોતાના દીકરા તરફ કર્યું. એટલે નાનો ફળ ભાઈના દીકરાને, મોટો ફળ મારા દીકરાને મળવો જોઈએ. અને આ બધું સંસારનું નાટક કોણ જોતો હતો? ઓલો વિદેશમાંથી આવેલો ભાઈ, ફોરનમાંથી આવેલો ભાઈ. હવે મને બતાવો, એ પોતાના દીકરાને ભાઈ પાસે રાખશે કે પોતાની ભેગું લઈ જશે? એક જ તો બુદ્ધિ છૂટતા, મમત્વ બુદ્ધિ છૂટતા કેટલી વાર લાગી એને. ભેદ જ્ઞાનનો આવું હોય છે. ગઈકાલે અમારે જયપુરના ક્લાસમાં એક બહુ સરસ પંક્તિ બોલ્યા હતા શાંતિકુમારજી પંડિતજી એ, બહુ મને ગમી, બહુ મજા આવી. કે આપણે સૂતા હોય ને, સાંભળજો, સૂતા હોય એટલે સ્વાભાવિક છે, દિવા સ્વપ્ન જોતા હોય તો રાત્રિના સ્વપ્ન તો લોકોને આવે જ. પણ આંખ ખુલે એટલે, આંખ ખુલે એટલે સપના ગાયબ થઈ જાય. શું કીધું? આંખ ખુલે એટલે સપના ગાયબ. પણ અહીંયા ભેદ જ્ઞાનના ક્ષેત્રમાં એવું છે, આંખ ખુલે એટલે અપના ગાયબ. શું સમજાણું? નહીં સમજાણું? હા વકીલ સાહેબ, યાદ છે કાલ રાત્રે સાંભળ્યું? ત્યાં થોડીક વાત જુદી હતી, મેં થોડુંક એને ટ્વિસ્ટ કરીને કીધું છે. ત્યાં તો આંખ ખુલે એટલે સપના ગાયબ, અહીંયા સંયોગોથી આંખ બંધ થાય તો અપના ગાયબ, એવું કીધું હતું ત્યાં. પણ હું એ વ્યતિરેકી દ્રષ્ટાંત નથી કહેવા માંગતો, એ બંધ વાળી વાત નથી કહેવા માંગતો. કાલ રાત્રે મેં સ્વાધ્યાયમાં કીધું હતું, ખીલતા શીખો અને ખુલતા શીખો. ખીલા નહીં બનો, ખૂંચો માં ચુભો માં બીજાને માટે, ખીલો અને ખુલો. કેમ કે માર્ગ ખુલવાનો છે, માર્ગ ખીલવાનો છે. સમજાણો? આજે એક અમારે કોલેજમાં એક બહુ પ્રોગ્રામ છે બહુ સરસ, એટલે એના માટે મેં એક ભાતું તૈયાર કર્યું છે ગઈકાલ રાત્રે. હું તમને થોડુંક બતાવું, મજા આવશે તમને, સાંભળો. થોડુંક લૌકિક વાત છે એમાં, પણ ખૂબ સરસ વાત છે, એટલે સમજવા જેવું છે. આમ
જો સાંભળો દર્શનભાઈ, કેટલું સરળ છે સૌને ગમી જવું લોક વ્યવહારમાં. કેટલું બોલતો ને, હા, કેટલું સરળ છે સૌને ગમી જવું, અનિચ્છાએ પણ સદા નમી જવું. ઈચ્છા ન હોય તોય નમતા તો શીખો, હા, નમે તે સૌને ગમે એમ કહીએ ને આપણે. પણ એ હવે તો વિનમ્રતા નામની વાત તો જાણે કે જીવનમાંથી ભૂસાઈ જ ગઈ છે. હા, કેટલું સરળ છે સૌને ગમી જવું, અનિચ્છાએ પણ સદા નમી જવું. માણસ છીએ, ગુસ્સો આવે, માણસ છીએ, ગુસ્સો આવે તો સહેજ તપી જવું, પણ પછી, હા, તપતા જ ન રહેવું, પછી શમી જવું. ના ગમે કોઈ વાત તો કઈ નહીં, ધીરેક થી ત્યાંથી સરકી જવું પરિચય સમજીને. બરોબર, વડીલોના વાલ યારાની યારી સાથે સદાય સત્સંગની મોજમાં માહલી લેવું. બરાબર, વડીલોના વાલ યારાની યારી સાથે સદાય સત્સંગની મોજમાં માહલી લેવું. હરકાય જાય હૈયું એમ. હવે તો કોરોનાના કાળમાં તો લોકોના મોઢા પરથી હાસ્ય છીનવાઈ ગયું છે. એવું લાગે કે માણસને કોરોના થાય કે ન થાય, પણ હાસ્ય તો ચેપમાં આવેલો જ છે. પ્રસન્નતા નામની વસ્તુ નથી. હરકાઈ જાય હૈયું એમ, હસતા મોઢે જીવી પણ લેવું, ને ક્યારેક લાગે દુઃખ, એ વાલી સાંભળતું, અને ક્યારેક લાગે દુઃખ તો થોડું રડી પણ લેવું. બસ આવડી જાય જો આટલો તો સાવ સરળ છે. શું સરળ છે? સૌને ગમી જાવ. હું તો એમ કહું છું સૌને ગમી જાઓ કે નહીં ગમી જાઓ, પણ તત્વજ્ઞાનની દ્રષ્ટિએ જાતને તો ગમતા શીખીએ આપણે. હા, તત્વજ્ઞાનની દ્રષ્ટિએ આપણે જાતને તો ગમતા શીખીએ અને પોતાનામાં નમતા શીખીએ. શા માટે અજ્ઞાન ભાવમાં જ પડ્યા પાથર્યા રહીએ આપણે? મને એમ લાગે લગભગ રાત્રે જ મેં એક વાત કરી હતી, વરસાદની વાત કરી હતી. વરસાદ પડે કે વરસાદ વરસે, વરસાદ વરસે ને, છતાં આપણે શું બોલીએ છીએ? વરસાદ પડ્યો. કે આપણે પડવાના સંસ્કાર આપણા છે ને, એટલે આપણા સંસ્કારો આપણે વરસાદ પર થોપીએ છીએ. ચલો કાંઈ વાંધો નહીં વકીલ સાહેબ, વરસાદ પડ્યો, ઈ પડે આપણા અભિપ્રાયે, પણ એને વાગે નહીં. વરસાદને વાગેલ વાવડો ક્યાંય છાપામાં આપણે વાંચ્યા? વરસાદને બહુ ઠેસ લાગી, વરસાદને બહુ વાગ્યો ઘૂંટણો છોલાણા વરસાદના, ક્યાંય સાંભળ્યો આપણે? નહીં, કેમ કે પડતો જ નથી ક્યારે. એના જીવનમાં છઠ્ઠો ગુણસ્થાન છે જ નહીં. વરસાદના જીવનમાં 11મો ગુણસ્થાન નથી, અને વરસાદના જીવનમાં છઠ્ઠો પ્રમત્ત ગુણસ્થાન છે જ નહીં. એ ઉર્ધ્વ ગતિમાં માને છે અને વહેવામાં માને છે. પડો પાપ નથી, પણ પડ્યા બાદ વહો. વરસાદને વહેતા આવડે છે એટલે એને વાગે નહીં. અને આપણે જ્યાં ત્યાં પ્રાપ્ત પર્યાયમાં ભૂલા પડીએ છીએ. વિપુલભાઈ, આ બંગલો મારો, આ મકાન મારું, હા છે, શાસ્ત્રોમાં જ છે. આ પ્રાપ્ત પર્યાયની પ્રીતિ. અહો, મને તો આ વાતની ખબર જ નહોતી. હું પ્રાપ્ત પર્યાયમાં જ એકત્વ મમત્વ કરતો હતો, પણ આ પર્યાયની સ્થિતિ જ અલ્પ સમયની છે. કાલે પણ મેં બેનશ્રીની યાદ કર્યા હતા, રાત્રિના સ્વાધ્યાયમાં જ યાદ કર્યા. હા, જ્ઞાનીનું પરિણમન વિભાવ ભાવથી પાછું વળી સ્વરૂપમાં પરિપૂર્ણ થવા અર્થે તલસે છે. જ્ઞાનીને ક્યાંય વિભાવ ભાવમાં ગોઠવતું નથી રાજનભાઈ. અને જયારે સૌરાષ્ટ્ર મૂકીને તમે મુંબઈ ગયા હશો, તો આટલા વર્ષમાં હવે મુંબઈ ગોઠવાઈ ગયું કે નહીં? ગોઠવાઈ જ જાય,
એનું નામ પ્રાપ્ત પર્યાયની પ્રીતિ છે. જ્યાં જે સંયોગોમાં ગયા એમાં ગોઠવાઈ જાય. એક્સિડેન્ટ થાય ને, ભયંકર એક્સિડેન્ટ થાય, એક ટાંગ તૂટે, ખબર અંતર કાઢનારને બધાને આપણે આપણું સમાધાન બતાવ્યા. હારું કહો ને કે બચી ગયા, આને કહેવાય સમાધાન, આને કહેવાય પ્રાપ્ત પર્યાયની પ્રીતિ. સારું કહો ને કે બોલતા બોલતા મોડામાંથી રહી જાય, ભગવાને બચાવ્યા. પણ એક ટાંગ તૂટી હવે મંદિર નથી આવી શકવાના, એનું શું? એનું કોઈ રંજ નથી. શું કીધું મેં સમજાણો? હું એના એંગલ થી વિચાર કરું છું કે હવે તું મંદિરે આવી શકવાના નથી, હવે સ્વાધ્યાય માટે સ્વાધ્યાય ભવનના પગથિયા ચડી શકવાના નથી. જે જાણતો અરહંતને ગુણ દ્રવ્યને પર્યાય પડે, તે જીવ જાણે આત્મને તસુ મોહ પામે લય ખરે, એ ગાથાને ચરિતાર્થ કરી શકવાના નથી. એનો તને રંજ નથી? એટલે આ જીવને પીડામાં પણ પ્રેમ થાય. આર્થ ધ્યાનના સંસ્કારો છે ને આ જીવના પહેલેથી, જેમ ઘણા વડીલો હોય ને, છ મહિના સુધી બીમારીમાં હોય, છ મહિના સુધી બીમારીમાં, અને કોઈક વાર વરસથી કાંઈ નહીં થાય ને, તો એમને ચેન નહીં પડે. વકીલ સાહેબ, સાહેબ હમણાં ખબર નહીં મને, વરસ દોઢ વરસથી ઉધરસ જ નથી થઈ. એટલે કઈક વચ્ચે વચ્ચે થોડુંક થાય ને તો જીવને ગમે. એ અજ્ઞાન ભાવના સંસ્કાર છે, એ પીડાનો પ્રેમ છે. માટે અજ્ઞાનીના અજ્ઞાનમય ભાવ, એ જુદી જાતના ભાવ છે એના, એના નસીબમાં જ્ઞાનમય ભાવ નથી. અને જ્ઞાની શાંતિમાં માને, સહજતામાં માને, આનંદમાં માને, નિરાકુળતામાં માને. જેટલા શ્રેષ્ઠ ગુણો છે એ બધા જ ગુણો જ્ઞાનીને વરેલા. શું કીધું? જેટલી સારપ છે એ બધી જ સારપ સાધકને વરેલા હોય. સમજાય છે? સાધના, આરાધના, ઉપાસના કોને વરેલા હોય? વિપુલભાઈ, જ્ઞાનીને જ વરેલા. અને અજ્ઞાનીના જીવનમાં વિરાધના, આકુળતા, અશાંતિ, ઉચાટ, મારી જ ફરજ છે, હું જ કરું, મારાથી જ થાય, બીજા કોઈથી થાય જ નહીં, મને જ આવડે, મને જ ફાવટ છે, 50 વર્ષનો મારો અનુભવ છે, કોઈ દી હું ફેલ નથી ગયો. આ બધા એના અહંકારના સ્વર છે. હું કરું એ જ અજ્ઞાન છે. એટલે આમાં કહે છે કે અજ્ઞાન જાતિને ઉલ્લંઘતા નથી. બહુ સરસ વાત છે. એક દિવસ કાગડાને એમ થયું, આ કોયલ તો રોજ આવીને બેસે મંદિર ઉપર અને લોકો એને સાંભળવા માટે ઉભા હોય. આપણે વહેલી સવારે 4 વાગે આવીને મંદિરના શિખર ઉપર બેસી જવાનું છે. કોને કર્યું પ્લાન? કાગડાએ. બીજે દિવસે લોકો આવ્યા, પથ્થરો મારી મારીને કાગડાને ત્યાંથી ઉડાડે. કેમ? માત્ર શિખર પર, ઊંચા આસન પર બેસવાથી કોઈ મહાન હોતો નથી. રંગે બંને જ કાળા છે, કોયલ કાગડો, દેખાવમાં બંને એક સરખા છે, પણ પ્રકૃતિમાં ફેર છે. બંનેની પ્રકૃતિ જુદી જાતની છે. કાગડાના કાવ કાવમાં એ કોયલનો ટહકો ના આવે. ખ્યાલમાં આવે છે? બહુ માર્મિક વાતો છે બધી. આ તો કહે છે અજ્ઞાન જાતિને ઉલ્લંઘતા નથી, નહીં હોવાથી અજ્ઞાનમય જ છે, અને જ્ઞાનીના સર્વ ભાવો જ્ઞાન જાતિને ઉલ્લંઘતા. આ બહુ ગજબની વાત છે. અરે વિષય ભોગો ભોગવે તો એના ભાવો જ્ઞાનમય ભાવને એ ઉલ્લંઘતા નથી.
चलो हवे आ तो मैं भावार्थ वाँची बतायो तमने। हवे स्वामीजीए जे वात लीधी कि वात हूँ शुरू करूँ छू, आप सौ पासे जो प्रवचन नो ग्रंथ होय तो एमा जोजो, अन्यथा हूँ आप सौनी सामे शेर करूँ छू। आपणे पीपीटी फाइल छे, पीडीएफ ग्रंथ छे, जोजो आप। 270 मो प्रवचन खूब सरस, खूब एकाग्रता थी सांभळवा अने समझवा जेवो आ प्रवचन छे। थोड़ा ओरिजिनल गुरुदेवश्रीना शब्दों आपणे वांचीए ने तो आप सौने थोड़ो विशेष एनो भाव भाषण थाय, एटले एनो आनंद लईए आपणे। जो आ 270 प्रवचन, 270 मो प्रवचन शुरुआत जजो गुरुदेवश्रीना प्रवचन नो। हवे डॉट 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 करेलू छे, खरेखर तो एना पहेला भावार्थ चालू थाय छे। बधु ज्ञानमय छे, बराबर, ए बधु ज्ञानमय छे एम करी हवे भावार्थ नी वात शुरू करशे। कर्म एटले कार्य, ज्ञानी नु परिणमन। जो भावार्थ वाँचवानु चालू कर्यु गुरुदेवश्री, ज्ञानी नु परिणमन परिणमन करता जुदी जातनु छे। केम के ज्ञानी एटले कोण, जो आ गुरुदेवश्री ना टिपिकल लैंग्वेज चलावे માટે ગુરુદેવશ્રીને વાંચવું જોઈએ। જ્ઞાની એટલે ધર્મી, બોલો। આપણે આવીને ભગવાનના પૂજા કરીને ગયા તો ડોળ કેવા, ડોળા કેવા કરીએ આપણે બીજાને, અમે બહુ મોટા ધર્માત્મા। અહીંયા કહે છે જ્ઞાની એટલે ધર્મી, જ્ઞાની એટલે ધર્મી, એની દ્રષ્ટિમાં ચૈતન્ય સ્વભાવ। સાંભળજો, મને આ વાક્ય જુદો જ લાગે છે। ફરીથી બહુ ધ્યાનથી વાંચો, હું બહુ શાંતિથી વાંચું છું, સાંભળો। એની દ્રષ્ટિમાં ચૈતન્ય સ્વભાવ કેવો આવ્યો, બોલો તો ખરા। એની, ભારતીબેન તમને કઈક રહસ્ય સમજાય છે, હું શું કહેવા માંગુ છું। એની દ્રષ્ટિમાં સ્વભાવ કેવો આવ્યો, શુદ્ધ આવ્યો। તો અજ્ઞાનીની દ્રષ્ટિમાં નહીં આવ્યો, હા આવ્યો ને, પણ અજ્ઞાનીની દ્રષ્ટિમાં કાલે મેં નહોતું કીધું લક્ષ્મણભાઈ નું નામ લઈને, આ બાલ ગોપાલ સૌને નિરંતર કોણ અનુભવમાં આવી રહ્યો છે, અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા જ। પણ વાંધો ત્યાં પડે છે ને, અજ્ઞાનીના અનુભવમાં અશુદ્ધ આવે છે, જ્ઞાનીના અનુભવમાં શુદ્ધ આવે છે। જો કે આવે તો છે બંને ના, સમજો સમજો, હા। એની દ્રષ્ટિમાં ચૈતન્ય સ્વભાવ શુદ્ધ આવ્યો છે, ખરેખર તો શુદ્ધ સ્વભાવ આવ્યો છે વિશેષણ, અને પુણ્ય પાપના રાગથી ભેદ જ્ઞાન સ્વસન્મુખ થયું છે। વાહ, પુણ્ય પાપના રાગથી હવે જે ભેદ જ્ઞાન છે, એ ભેદ જ્ઞાન ક્યાં થયું છે, સ્વસન્. આ બધી ભાષા 144 નંબરની ગાથાની ભાષા છે, આગળ આવશે મતિ જ્ઞાન, શુદ્ધ જ્ઞાન કેવી રીતે એમણે ખેંચી ખેંચીને પોતાનામાં લઈ આવવાનું, સમજાણું પૂછું ગુરુદેવશ્રી આમાં। આગળ વધીએ આપણે, અજ્ઞાનીનું પરિણમન અજ્ઞાનમય છે, કેમ કે આત્મા પુણ્ય પાપના શુભાશુભ ભાવથી ભિન્ન છે, એવું અંતર્મુખનું સ્વ સ્વભાવમાં એકમેકનું જ્ઞાન નથી। જો આ ગુરુદેવને કોણ પહોંચે, ભાષા જુઓ તમે, અંતર્મુખનું ઓલાને બહિર્મુખનું અને સ્વ સ્વભાવમાં ઓલાના પરભાવમાં એકમેકનું જ્ઞાન નથી, બરોબર, અને શુભાશુભ રાગનું એકત્વપણાનું જ્ઞાન છે, એ શું છે, અજ્ઞાન છે। એટલે હું વ્રત કરું, હું સંયમ કરું, હું તપ કરું, હું દાન કરું, હું તીર્થયાત્રા કરું, એ અજ્ઞાન છે એમ કહે છે। અજ્ઞાનીનું પરિણમન એટલે કે શુદ્ધ ચૈતન્ય સ્વભાવનો અંતર્મુખ સ્વભાવનો જેને શું નથી, જો આ અજ્ઞાનીનું પરિણમન એટલે શું, આદર નથી, અને જેને શુભ અશુભ ભાવનો જ બહિર્મુક્તિ થયેલા ભાવ, એનો જા શું છે, આદર છે। જો શ્રદ્ધા નવરી ન હોય, કાં તો અંદરમાં આદર થાય, કાં તો બહારમાં આદર થાય, માન્યતા તો એને થવાની ને, અને જેને શુભાશુભ નો જ બહિર્મુક્તિ થયેલા ભાવ, એનો જ આદર છે,
એના બધા જ કાર્યો, આહા બોલો, વ્રત કરે, સંયમ કરે, તપ કરે, ગમે તે કરે, એના બધા કાર્યો અજ્ઞાનમય છે. પરિણમન એટલે બધું એનું કાર્ય અજ્ઞાનમય છે. વળી પાછો પ્રશ્ન પૂછો, અજ્ઞાનમય એટલે? અજ્ઞાનમય એટલે રાગ દ્વેષ પુણ્ય પાપ વિકલ્પ આદિ મારા છે એવા મિથ્યા ભાવનું જ એને પરિણમ, એનું નામ અજ્ઞાન ભાવ. ઓકે, આગળ વધીએ. અજ્ઞાની નું પરિણમન અજ્ઞાનમય છે, એટલે કે શુદ્ધ ચૈતન્યના સ્વભાવથી વિરુદ્ધ જે વિભાવ શુભ અશુભ રાગ એની સાથે એકત્વ બુદ્ધિ હોવાથી, જોજો શબ્દો સાંભળવામાં, એકત્વ બુદ્ધિ હોવાથી એટલે કે પર્યાય બુદ્ધિ હોવાથી એટલે કે ઉલટી બુદ્ધિ હોવાથી એટલે કે અંશ વર્તમાન રાગ બુદ્ધિ હોવાથી, જો ડિક્શનરી, આમાંથી ડિક્શનરી બની જાય કાઢવું હોય તો. એકત્વ બુદ્ધિ, પર્યાય બુદ્ધિ, ઉલટી બુદ્ધિ, રાગ બુદ્ધિ હોવાથી તેમાં એકત્વપણાને પામેલો ઉર્દેશ રીતે રહેવાતું નથી. બધું જ કીધું ને, તો બધું એને એક નોંધ આપે છે. ગમે તે પ્રકારનો શું કરે? વ્રત કરે, નિયમનો, નિયમનો શેનો? નહીં, અમારે રોજ ભગવાનના દર્શન કરવાનો નિયમ, રોજ પ્રક્ષાલ કરવાનો નિયમ, રોજ પૂજા કરવાનો નિયમ, અમારે તો રોજ સ્વાધ્યાય કરવાનો નિયમ. આ નિયમના નામે ક્રિયાઓ કરે અને ક્રિયાઓમાં જડ બુદ્ધિપનાને સેવે કે અમે તો ધર્મના માર્ગે બહુ આગળ છીએ. કેવા ગજબના રહસ્યો છે આ! ગમે તે પ્રકારનો વ્રતનો નિયમનો વિકલ્પ હોય, એ બધું અજ્ઞાન જ છે અજ્ઞાનીને. અને જ્ઞાનીનું શું છે? જ્ઞાનમય છે. ધર્મીનું, આવ્યું જો, ધર્મીનું આત્મા શુદ્ધ ચૈતન્ય શરીર, ચૈતન્ય શરીર, ચડાલામાં લખ્યું જ્ઞાન શરીર, ચૈતન્ય શરીર, કર્મથી તો જુદો પણ પુણ્ય પાપના ઉપાધિ ભાવથી પણ જુદું. ઉપાધિ શબ્દ છે ને, ઉપાધિ ગણાય ને, ઉપાધિ ન હોય તો ઉપાધિ લાગે. શું ભરતકુમાર, હમણાં મોદી સાહેબે લોકડાઉન જાહેર કરે કે 15 દિવસ કોઈ દી બહાર નીકળવાનું નહીં. તમે જોજો, દીકરીને દિવસમાં 10 ફોન જશે, આ જો ને બેટા, હવે આ ગમતું નથી આપણે, તું તો જાણે છે આપણે, તારા બાપ તો કેટલી આમ દોડ દોડા દોડી ભાગા ભાગી. હા પપ્પા, પણ સારું કહેવાય ને, તમને સામાયિક નો સૌભાગ્ય મળ્યો. શું સામાયિક ખાક કરવાનો? તારી માં પછી ઓલા લઈ આવવાની, ઓલ કરિયાણું લઈ આવવાનું, ફલાનું લઈ આવવાનું, ઢીકણું લઈ આવ, પણ તમે દિવસમાં બેસીને 10 વખત મસાલો ચાય માગો એનો? સમજાયું છે? હા, આ જીવને સમાધિ ગમતી નથી અને ઉપાધિ થી દ્રષ્ટિ હટતી નથી. એને પ્રવૃત્તિના નામે કઈક ને કઈક તો જોઈએ. પ્રવૃત્તિના નામે, જે હમણાં મેં 15-20 મિનિટ પહેલા કીધું, 80 વર્ષ થયા હોય, 90 વર્ષ થયા હોય, તો એ કઈક ને કઈક નવી, કઈ નહીં તો ઘરે બેઠા બેઠા મેરેજ બ્યુરો ચલાવે, અનામત મેરેજ બ્યુરો. કોની દીકરી લગ્નમાં પરણવા યોગ્ય છે, કોનો દીકરો પરણવા યોગ્ય છે, એ જ કુંડળી બધું ઘરે બેઠા બેઠા કાઢતા હોય. આ આ આ નવરા બેઠા, એ તત્વજ્ઞાનના સંસ્કારનો અભાવ છે. પ્રશાંતજી, વાત સમજમાં આવી આપો? હા, અરે તને મહાભાગ્ય આ નિવૃત્તિ મળી. 4, 6, 8, 10 કલાક બેસીને તો ચાહ નહીં હૈ રાજ કી, ચાહ નહીં હૈ રમણી કી, ચાહ નહીં હૈ રમણી કી. આ વિચારો તો ખરા, ભેદ જ્ઞાન ની ભાવના આવી ભાવ, તો ઉપાધિ ન હોય તો ઉપાધિ લાગે, કેમકે સમાધિ ના સંસ્કાર તો કોઈ દી કર્યા નથી. હા, બાયે ઉપાધિ ત્યાગ કર, નિજ તત્વ કા ચિંતન કરું. કાલે જો મને, કાલે જ ગઈકાલે યાદ નથી મને, એક ભાઈ મને ફોન કર્યો, મને કહે કે સાહેબ, છોકરો હવે મોટો થયો છે, લાયક દીકરી હોય તો મને કહો ને. મેં કીધું તું સમયસર સાંભળવા આવ, મેં કીધું
स्वाध्याय में आता हो तो तुम्हें हाँ एक बात करूं बधाई ने बहुत बहुत प्रेम थी कहूं बहुत आदर साथे कहूं छू चिंतन जीवन माती भुसाई गयू छे अने चिंता ना काला डिबांग वादळा होती आपने घेरायला छे बहुत हाची छे कि नहीं बात तने पूछू छू मोटे थी हां बोले मां हांभळे हां चिंतन भुसाई गयू छे अने चिंता ना वादळो घेरायला छे એટલે આપણે દુખી છીએ કા પ્રસન્નતા નથી જો હોના હૈ સો નિશ્ચિત હૈ કેવલ જ્ઞાની ને ગાયા હૈ અંદરમાં ધડાકો આવો જોઈએ ને નહીં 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 આપણે પહોંચવું તો પડશે જ કરવું તો પડશે જ અરે પર્યાય પર્યાય સ્વતંત્ર ને સ્વાધીન છે તમે કલ્પના કરો મને આજે એ વિચાર આવતો હતા શૈલાબેન અત્યારે 2022 ચાલે છે ને જાન્યુઆરી તો પૂરું થયું 2022 67 ના પ્રવચનો 67 ના પ્રવચનો 67 અને 22 એટલે કેટલા વર્ષ થયા દર્શનભાઈ 55 વર્ષ પહેલા ગુરુદેવશ્રીની જે વાણી ખરી આજે આપણે કાને પડશે પુસ્તક રૂપે શબ્દ રૂપે બોલો બધું સુનિશ્ચિત હતું કે નહીં ગુરુદેવશ્રી વચ્ચે વચ્ચે જાહેરાતો નથી કરતા બધા વ્યાખ્યાનો થયા હવે આ છપાશે ઘણી વખત કહેતા હોય છે હા આપણો અહો ભાગ્ય તો જો હવે આ બધું ભાતું આપણે મૂકીએ અને બીજી બધી લપમાં આપણે પડીએ તો ભાઈ આ ભવને હારી જવાના બધા ગુરુદેવજી કહે છે ને કે ભાઈ સભામાંથી ઉભા થઈને બહાર જાય બીડી હરકી રીતની પીવે ત્યારે તો ભાઈ સાહેબને આ પાયખાનામાં દસ ઉતરે એવા તો અપલખણો હોય આ ઉપાધિ ભાવથી પણ જુદું જોજો શબ્દો જો તત્વ દ્રષ્ટિમાં જ્ઞાનમાં અનુભવમાં આવેલું હોવાથી જ્ઞાનીને કોઈ પણ પ્રકારે અશુભ વાસના આદિ શબ્દો તો જુઓ કઈ વાસના અશુભ વાસના આદિ કે શુભ વિકલ્પ હોય એ સંબંધીનું પોતાનું જ્ઞાન જ જ્ઞાતા પણ એ કામ કરે છે આ શું કહું તમને મારે આગળ હવે વધવાનું મન જ નથી થતું એટલી માર્મિક વાત હું ત્રણ શબ્દો બોલું છું એની સાથે આપણે વિરામ લેશું ગઈકાલ રાત્રે જ જયપુરના સ્વાધ્યાયમાં એ વાત આવી સાવ નવી વાત આવી એટલે હું થોડુંક ચમક્યો વાત તો સરળ છે પણ યાદ રાખવા જેવી બાબત હતી કહું તમને હમણાં કે ત્રણ પ્રકારના પરિણામો કયા ત્રણ પ્રકારના પરિણામો નંબર એક કાશાયિક કેવા પરિણામો કાશાયિક પરિણામ એટલે કશાય સંબંધી પરિણામ ક્રોધ માન માયા લોભ હાસ્ય રથી અરથી આ કશાયના કીડા ખદબદ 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 કરતા એક તો કાશાયિક ભાવ બીજા વાસનિક પરિણામ વાસનિક એટલે વાસના પાંચ ઇન્દ્રિયો સંબંધીની વાસના ખાવાની દ્રઢતા સ્થાન ગ્રદ્ધિ પીવાની દ્રઢતા રાગની રતિની લોભની વકીલ સાહેબ યાદ આવ્યું આને કહેવાય વાસનિક કલાક બે કલાક ચા જો પીવાનું મોડું થઈ જાય ને તો આ જીવને ચેન નહીં પડે પણ કોક દી એવો અપૂરો અવસર તો તારા જીવનમાં આવે કે તું ચા પીધો છે કે નથી પીધો એ ભૂલી જા હા તો કાશાયિક અને વાસનિક બે પ્રકારના પરિણામો એ તો અનાદિકાળના અજ્ઞાન ભાવે છે જ હવે ત્રીજા તાત્વિક પરિણામ કેવા પરિણામો તાત્વિક હા મને આત્મજ્ઞાન થાવ મને તત્વ દ્રષ્ટિ થાવ વિતરાગ સર્વજ્ઞ હિતંકર સવિનય શીશ નવાઉ યહી ભાવના મેરે ભગવન તુમ સમાન બન જાઉ એનું નામ તાત્વિક ભાવના સમજાય છે એનું નામ તાત્વિક ભાવના જ્ઞાતા દ્રષ્ટા બન કર પરકા કરતા ભોક્તા ભાવ મિટાઓ રાગ દ્વેષ મોહાદિક બંધન સે છુટકારા પામો મેં નહીં પરકા પર ન
मेरा सुख राशि पद पाऊं। ध्यान से समझो, आप रूप अपना पद पाकर, आप रूप अपना पद पाकर अपने में रम जाऊं। यही भावना मेरे भगवन तुम समान बन जाओ। अनुनाम ज्ञानी ना ज्ञान भाव, अनुनाम ज्ञानी थवा माटे ना ज्ञान भाव, अनुनाम ज्ञानी बनवा माटे ना तात्विक भाव, पण आना माटे केटलिक सात्विकता जोईए जीवन में। देव पूजा, गुरुपास्ती, स्वाध्याय, सत्संग आ बधु जीवन में जोईए। ख्याल में आयो? चलो बेज मिनिट, सरस मजानी बात याद आवी। ये तमने आजे आजे खबर छे, आजे दिवस कयो छे ख्याल छे बधाने? कोई खास तीर्थंकर नो कई? हा, एक मिनट, आई ना पड़े छे पर मुकशु नहीं आपणे। जो हाँ, बहु बहु सरस बहु ऊंची बात छे। आज माघ कृष्ण पंदर अमावस्या को ग्यारहवें तीर्थंकर देवादिदेव 1008 भगवान श्रेयांसनाथ भगवान का ज्ञान कल्याण महोत्सव। जो श्रेयांसनाथ नाम शू छे? हाँ, नाम मा मर्म छे, श्रेयांसनाथ, श्रेय करावनार अने ज्ञान कल्याण। आज के दिन ही भगवान को श्रवण नक्षत्र में सायंकाल के समय लोकालोक का प्रकाश करने वाला पूर्ण ज्ञान प्राप्त हो गया था। उसी समय देवों ने आकर कैवल्य महोत्सव मनाया। कुबेर ने समोशरण की रचना की, उसके मध्य में सिंहासन पर अंतरिक्ष में भगवान विराजमान हुए और उनकी दिव्य वाणी खिरने लगी। दिव्य ध्वनि के द्वारा भगवान ने 7 तत्व 9 पदार्थों का वर्णन किया। भगवान की वाणी से प्रभावित होकर अनेक नर नारियों ने देश व्रत और महाव्रत धारण किए। जो व्रती बनया, बरोबर। प्रथम उपदेश समाप्त होने पर इंद्र ने मनोहर शब्दों में उनकी स्तुति की और फिर विहार करने के लिए प्रार्थना की। आवश्यकता समझकर उन्होंने आर्य क्षेत्रों में सर्वत्र विहार किया और धर्म की प्रेरणा ली। आचार्य गुणभद्र ने लिखा है कि उनके 17 गणधर थे, 1311 श्रुतकेवली थे। अपने सभा में केटला छे? 13 तो छे ने, 48,200 शिक्षक, शिक्षक एटले उपाध्याय प्रवेश थी, 6,000 अवधि ज्ञानी थे, 6,500 केवल ज्ञानी थे, 11,000 विक्रिया रिद्धि के धारक थे, 6,000 मनपरे ज्ञानी थे और 5,000 वादी थे। आचार्य समंतभद्र स्वामी स्वयंभू स्तोत्र में भगवान श्रेयांसनाथ की स्तुति करते हुए कहते हैं, एकांत दृष्टि प्रतिषेध सिद्धिर न्यायेशु भिर्मोह रिपुं निरस्य असिस्म कैवल्य विभूति सम्राट ततस्थ मरहन नसिमेस्तवारह। हे अरहन, एकांत दृष्टि के निषेध की सिद्धि न्याय रूप बाणों से हो जाती है, अर्थात अनेकांत नय के प्रतिपादन से एकांत का निषेध हो जाता है। हे प्रभु, आपका ज्ञान प्रमाण है। आपने मोह रूपी शत्रु से युक्त ज्ञानावरणादि घातिया कर्मों का अनेकांतमयी ज्ञान के बाणों से संहार करके कैवल्य ज्ञान रूपी विभूति प्राप्त की। वह समोशरणादि लक्ष्मी के सम्राट हुए, इसी कारण से आप मेरे द्वारा स्तुति करने योग्य अरहंत हो। एवा श्रेयांसनाथ भगवंत ने अपने वंदन करिए अने एमने बतावेल ज्ञान ना मार्गे अपने सौ आगळ वधीए एवी मंगल भावना साथे विराम। निज निधि निज में बताए यहां।
वंदना शत बार है, वंदना शत बार है। हे जिन वाणी भारती तो ही जपो दिन रैन, जो तेरी शरण सुपावे सुख चैन। जावाणी के ज्ञान ते सूझे लोका लोक, सोवाणी मस्तक नवो सदा देत हो ढोक, सदा देत